સો નોર્મલી આપણે એક એપ્લિકેશનને આઈડેન્ટિફાઈ કઈ રીતે કરી શકીએ એના લોન્ચર આઇકનથી. આ જે બધા છે તેને લોન્ચર આઇકન કહેવાય. આ વિકીપીડિયાનું છે, કાઇટનું છે, ટેલિગ્રામનું છે. આપણે પણ જે સાઇટ પહેલાં નામ તો ભાગ્યે જ વાંચીએ, આપણે આઇકન પરથી એક્ઝેક્ટ ખ્યાલ આવી જાય, બરાબર. તો અત્યારે જે આપણે એપ ઇન્સ્ટોલ કરી એ એપનો આઇકન જે છે એ સમથિંગ આવો આવે છે. આ ફ્લટરનો ડિફોલ્ટ આઇકન છે અને આ ડિફોલ્ટ જે પ્રોજેક્ટનું નામ હોય ને તે આવી જાય. આજે આપણે શીખીએ છીએ કે કઈ રીતે તમે ફ્લટરમાં લોન્ચર આઇકન અને લોન્ચર નેમ બદલી શકો. હવે ફ્લટર શું કામ આટલું બધું પોપ્યુલર છે એનું એક રીઝન છે એની બધી લાઇબ્રેરીઝ. ફ્લટર જે રીતે કેમ જે ક્વેરીની લાઇબ્રેરી આવે તો સેમ રીતે ફ્લટરની પણ ઘણી લાઇબ્રેરીઝ અવેલેબલ છે. સો આજે આપણે એ ટોપિક એ જ છે કે કઈ રીતે તમે લાઇબ્રેરીઝ ફ્લટરની અંદર યુઝ કરી શકો. ડેટા ટેબલની લાઇબ્રેરી જોઈએ હતી, ડેટા ટેબલ એનિમેશન્સ, તો સેમ રીતે આની અંદર પણ લાઇબ્રેરી આવે અને આ લોન્ચર નેમ અને લોન્ચર આઇકન ચેન્જ કરવા માટે પણ લાઇબ્રેરી અવેલેબલ છે. સો સિમ્પલ તમે આને સર્ચ કરો ફ્લટર લોન્ચર આઇકન. ઓકે, આમાં તમે જાઓ તો ડેવ કરીને સાઇટ છે, બરાબર. પબ ડેવ પર તમને બધા જ ફ્લટરના જે પેકેજીસ છે તે મળી જશે. તમે આટલે પણ સર્ચ કરી શકો છો લાઈક લોન્ચર આઇકન. તો જો લોન્ચર આઇકન માટે ઘણી લાઇબ્રેરી અવેલેબલ છે, બટ તમારે કઈ લાઇબ્રેરી સિલેક્ટ કરવાની બેઝડ ઓન કેટલી એની પોપ્યુલારિટી અને લાઇક્સ કેટલા મળેલા છે. સો આ એના લાઇક્સ મળેલા છે. હા, તે ટોપ પર હશે. સો આ જે પર્ટિક્યુલર લાઇબ્રેરી, કોઈ પણ તમે લાઇબ્રેરી ઓપન કરો ને એટલે તમને આટલી જ વસ્તુ મળશે, આવું જ જોવા મળશે. રીડમીમાં ડોક્યુમેન્ટેશન આપેલું હશે, આખી 1 by 1 લાઈન તમારે વાંચવી પડે કે આ લાઇબ્રેરીનો કઈ રીતે યુઝ કરવાનો એ બધું લખેલું છે. ઓકે, પછી ચેન્જ લોગમાં હોય કે અત્યાર સુધીમાં લેટેસ્ટ વર્ઝન કયું ચાલે છે, કયા વર્ઝનમાં એ લોકોએ શું શું ચેન્જ કર્યું. ઓકે, ઇન્સ્ટોલિંગમાં પ્રોસેસ આપેલી છે કે કઈ રીતે આ તમે ઇન્સ્ટોલ કરી શકો. બરાબર, હા, એને તમારા પ્રોજેક્ટમાં ઇન્સ્ટોલ કરવી પડે. ઓકે, અત્યાર સુધીમાં કયા કયા વર્ઝન્સ અવેલેબલ છે અને એનો સ્કોર બતાવે. આપણે મેઇન કામનું છે ઇન્સ્ટોલિંગ અને રીડમી. ઓકે, સો ઇન્સ્ટોલ કરવા માટે એ લોકોએ જો આટલે આખું લખેલું છે કે કોઈ પણ લાઇબ્રેરી તમારે ઇન્સ્ટોલ કરવાની આવશે તો એ આ ફાઇલમાં જ આવશે. મેં તમને કહ્યું હતું કે પબસ્પેક YML ફાઇલ એ એપ્લિકેશનની સેટિંગ્સ ફાઇલ કહેવાય. ઓકે, સો સેટિંગ્સ ફાઇલની અંદર તમારું ઇન્સ્ટોલ થશે. સો આ લોકોએ શું લખ્યું છે કે તમારી પબસ્પેક YML ફાઇલ ઓપન કરો, એની અંદર ડિપેન્ડન્સીઝની અંદર આ વસ્તુ એડ કરી દો, ફ્લટર લોન્ચર આઇકન. ઓકે, બધી લાઇબ્રેરી માટે સેમ જ પ્રોસેસ હોય. તો આપણે ડિપેન્ડન્સીઝમાં જઈએ તો આ ઓલરેડી એક લાઇબ્રેરી આપેલી છે. તમારે આ લાઇબ્રેરીનું રિસર્ચ કરવાનું છે કે આ કપટીનો આઇકન શું છે. ઓકે, નાવ તમારે સિમ્પલ એ લોકોએ કહ્યું છે કે આ વસ્તુ તમારે કોપી પેસ્ટ કરી દેવાનું. ના, બસ આઈડો આ ખાલી ઓનલાઈન. જો હવે આ જેવું તમે લાઇબ્રેરી આટલી જો તમે વર્ઝન નહીં લખો ને તો પણ ચાલે, એ ઓટોમેટિક વર્ઝન લઈ લેશે. ઓકે, સો જેવું તમે ડિપેન્ડન્સીઝ એડ કરી, બરાબર. હવે આ એક લાઇબ્રેરી એવી છે કે આની અંદર બીજા પણ ઘણા ચેન્જીસ છે. સો લાઈક ફ્લટર આઇકન, જો આ લોકોએ કહ્યું છે કે ડેવ ડિપેન્ડન્સીઝમાં મૂકો, સો ડેવ ડિપેન્ડન્સીઝ તો નીચે છે, આપણે આટલે મૂક્યું ડિપેન્ડન્સીઝમાં મૂકો યા ડેવ ડિપેન્ડન્સીઝમાં મૂકો. હવે મોસ્ટલી આમાં મૂકીએ. ઓકે, સો ઓપ્શનલ છે પેલામાં. ધેન ફ્લટર લોન્ચર આઇકન માટે એ લોકોએ આ ઓપ્શન આપ્યું છે, આ લાઈનમાં લખેલું છે જો એ લોકો. હા, તો એક્ઝેક્ટ લાઈનમાં લખવાનું. એટલે જ ગયું ને એન્ડ્રોઇડ નો લોન્ચર આઇકન iOS માં છે, iOS ટ્રુ એટલે એન્ડ્રોઇડ ને iOS નો સેમ જ આઇકન રાખવાનો. તમારે iOS માટે અલગ રાખવો હોય તો આટલેથી અલગ રાખી શકો. ઓકે, અને કયો ફોટો ડિસ્પ્લે કરાવવો છે, ચાલો આપણે મોટા ફોટો જ છે, ફ્લટરનો ડિફોલ્ટ છે. ચાલો કઈ નહીં, કોઈ પણ આઇકન લઈ લે, કોઈ પણ આઇકન લઈ લે ચાલશે. ચાલો આ F ફોટો 1 લઈ લઉં છું. સો એટલે તમારી ઇમેજનો પાર્ટ આપી દેવાનો. એટલે કયો આઇકન ડિસ્પ્લે કરાવશો. આ એપનો આઇકન થઈ ગયો, બરાબર. ચાલો હવે આ લાઇબ્રેરી એવી છે કે આપણે શીખ્યા છે કે પબસ્પેક ની અંદર તમે કંઈ પણ ચેન્જ કરો એટલે પબગેટ કરો. હવે પબગેટ તમે આટલેથી કરો યા ટર્મિનલમાંથી કરો, બંને સેમ જ કહેવાય. ટર્મિનલમાં તમારે કમાન્ડ લખવો પડે લાઈક ફ્લટર પબગેટ. સો પબગેટ આટલેથી કરો યા ટર્મિનલમાં કરો, બંને સરખું જ કહેવાય. ઓકે, આ ફાઇલની અંદર કંઈ પણ ચેન્જ કરો એટલે એકવાર પબગેટ કરવું જ પડે. ઓકે,
ડન. નાવ આ લોન્ચર આઇકન વાળી જે લાઇબ્રેરી છે, મોસ્ટલી બધી લાઇબ્રેરીમાં એક જ કમાન્ડ લખવો પડે, ફ્લટર પબ ગેટ. બટ આ લાઇબ્રેરી એવી છે કે જેની અંદર બે કમાન્ડ લખવા પડે. એ લોકોએ આપણે લખેલું છે કે રન ધ પેકેજ. આફ્ટર સેટિંગ અપ ધ કન્ફિગરેશન ઓલ ધીસ ઇઝ લેફ્ટ ટુ ડુ ઇઝ રન ધ પેકેજ. આ પેકેજને રન કરાવવું પડે. આ ફિક્સ છે પેકેજ વાઇઝ. ઓકે, હા, આ ટર્મિનલની અંદર તમારે મૂકવાનું. સી, આ એક એરર આવી. આ જ્યારે ફ્લટર પબ રેન્ડ લોન્ચર આઇકન આપણે લોડ કર્યું ત્યારે આ એક એરર આવે છે. હવે આ એરર કઈ રીતે સોલ્વ થાય? આ એકચ્યુઅલી વર્ઝનની એરર છે. તો તમે એન્ડ્રોઈડમાં જાઓ, એપમાં બિલ્ડ ક્રિએટર, ઓકે, આ જગ્યા પર એટલે મિનિમમ એસડીકે વર્ઝન છે, સો એ આપવાનું 21. ઓકે, સો 21 એસડીકે વર્ઝન કોનું છે? ઓકે, 5.0. અત્યારે કોઈ એવો ફોન નથી કે જેમાં એન્ડ્રોઈડ 4.4 હોય. એટલે આ લોકોએ બધી જે લાઇબ્રેરી બનાવી છે બધી 5.0 ની અપ જ બનાવી. એન્ડ્રોઈડ 5.0 ને અત્યારે એન્ડ્રોઈડ 11 ચાલે છે ફોનમાં આવે. એન્ડ્રોઈડ વર્ઝન 12 છે. સો અત્યારે જ્યારે એન્ડ્રોઈડ આવેલું ને ત્યારથી આટલા વર્ઝન આવી ગયા. આ બધા એન્ડ્રોઈડના વર્ઝન છે 21. એટલે આ 5.0 21 કર્યું એટલે આ બધામાં જ ચાલે. અત્યારે કોઈ એવો ફોન નહીં હશે કે જેમાં 4.4 હોય. એટલે ઓલરેડી આ બધી વસ્તુ બંધ થઈ ગઈ. એટલા માટે એ એમ કહે છે કે લાઇબ્રેરી તમારે યુઝ કરવો હોય તો મિનિમમ તમારું વર્ઝન 21 હોવું જ જોઈએ, અને એ વર્ઝન આટલેથી ચેન્જ થાય છે. એપ, એન્ડ્રોઈડ એપ બિલ્ડ ક્રિએટર. ઓકે, ચાલો. સો આ ચેન્જ કર્યું. હવે ટર્મિનલમાં પેલો કમાન્ડ ફાયર ચેન્જ થઈ સક્સેસફુલી જનરેટેડ લોન્ચર આઇકન. ચલો આપણે નેમ પણ બદલી નાખીએ, એપનું નામ. તો એટલે સર્ચ કરીએ લોન્ચર નેમ. તો લોન્ચર નેમ માટે આઈડી આ લાઇબ્રેરી. ઓકે, સો આ લાઇબ્રેરીમાં શું કહે છે? ફ્લટર લોન્ચર નેમ. આ વસ્તુ એક પબ સ્પેકમાં મૂકી દો. ઓકે, અને બીજું આ ફ્લટર લોન્ચર નેમમાં તમારે નેમ આપવાનું. તો અહીંયામાં જઈએ અને લોન્ચર નેમમાં આપણે આપીએ K22. તો કોઈ નામ આપી દઈએ અત્યારે. ઓકે, ચાલો. આની અંદર પણ ટર્મિનલમાં કમાન્ડ લખવાનું કહે છે પબગેટ. ના શું ના, હવે પરમાનન્ટ ચેન્જ થઈ ગયો તમારો એપમાં. ના ના, આ ટર્મિનલ છે. કન્સોલ તો રનમાં આ ટર્મિનલ છે. રનની અંદર રનમાં આપણે પેલું પ્રિન્ટ કરીને જોતા. ટર્મિનલ તમારે ફ્લટરની અંદર કોઈ કમાન્ડ તમારા પ્રોજેક્ટમાં કમાન્ડ ફાયર કરવા હોય ને એના માટે યુઝ થાય. ઓકે, સો લાઈક ધીસ. હવે આપણે પ્રોજેક્ટને સ્ટોપ કરીને રન કરાવીએ તો આઇકન ચેન્જ થવો જોઈએ અને નેમ ચેન્જ થવું જોઈએ. ઓકે, એ ચેન્જ થઈ ગયો. હવે આવી જો ઘણી લાઇબ્રેરી અવેલેબલ છે. આ રન થાય ત્યાં સુધી તમને બતાવું. લાઈક એટલે તમે સર્ચ કરો ફ્લોટિંગ બટન. આ બધી લાઇબ્રેરી ફ્લોટિંગ એક્શન બટન માટે છે. જો ખાલી કવી કેવી હોઈ શકે લાઇબ્રેરી. બધી લાઇબ્રેરી મેં વન બાય વન ઓપન કરી. આવું ઇફેક્ટ તમારે બનાવી. તો એના માટે આ લાઇબ્રેરી ઇન્સ્ટોલ કરવાની છે. જો આમાં કોઈ કમાન્ડ નથી, ખાલી પબગેટ જ કરવાનું છે. અને આ એનો કોઈ એક એક્ઝામ્પલ આપ્યું છે. આ એક્ઝામ્પલને તમારે સમજવું પડે. ઓકે, બહુ ઇઝી હોય. હજી જો આ છે આવી ઇફેક્ટ બનાવી આવું બનાવું. પછી એની અંદર મોડિફિકેશન કરી નાખે છે. જો એમ સ્ક્રોલ કરે, સ્ક્રોલ જ્યારે સ્ટોપ કર્યું ત્યારે આવું થઈ ગયું. ઓકે, સો એના માટે આ લાઇબ્રેરી બધું યુઝ કરેલું છે.
પછી આ કોઈ બીજું આપેલું છે આપણે જો પેલું તો ટેક્સ્ટ નું ફોન્ટ યુઝ નું નથી એવું છે ફોન્ટ આપણે કેટલી મહેનત કરી આ લોકો તૈયાર રાખ્યું છે જો હવે આ લોકો કેવું બનાવવું છે આપણું અહીં આવું ઓપન કરવાનું સો ઇફેક્ટ અહીંયા સુધી તો આપણે કરવું પડશે ને ખાલી બટન ને લઈ ના એ આખું જ આપશે બોટમ સાથે બધું આવશે આવી જો હા બોટમ સાથે એ લોકોએ આપ્યું છે એટલે આ આખું આટલું કોપી કરી લે બોટમ નેવિગેશન બાર લાઇબ્રેરી ઇન્સ્ટોલ કરી દો આ લાઇબ્રેરી ઇન્સ્ટોલ કરી દો ને આ એ લોકોએ જે એક્ઝામ્પલ આપેલું આ બેઠું બોટમ નેવિગેશનમાં કોપી કરી થઈ ઓકે આવું કાલે મહેનત કરી આપી એ પણ લાઇબ્રેરીમાં આવશે તો એ તો ટેક્સ્ટ પર યુઝ નહીં કરેલા આખી એપના એ આનાથી થઈ જશે અલગ અલગ ફોન્ટ તો થઈ ગયેલા ને પેલી TTF ફાઇલ અલગ અલગ મૂકવાની કેમ આઈડવા કરેલું છે ને આમાં તો આ યુઝ કરેલું છે પેલા ટેક્સ્ટમાં નહીં મૂકેલું એડજસ્ટ કરી નોર્મલ જ આવશે થઈ જશે ડિફોલ્ટ પેજ કયું આવે એ જ છે ને આપણું એમાં ચેન્જ કર્યું ને સ્ટોપ સ્પેકમાં બે પણ ચેન્જ કરો એટલે સ્ટોપ કરીને રન કરવું પડે અને આઈડિયો આ લોન્ચ થઈ ગઈ પછી ઉપર બની કરે ને ઓકે સો આ રીતે તમે લોન્ચર આઇકન ચેન્જ કરી શકો અને લોન્ચર નહીં ઓકે ચાલો હવે તમારે મને એક લાઇબ્રેરી કરીને બતાવો બટન પર ક્લિક કરે ને એટલે મેસેજ એમ ફ્લેશ થવો જોઈએ એને ફ્લટર ટોસ્ટ કહેવાય ફ્લટર ટોસ્ટ કેવો મેસેજ આવ્યો બીકોઝ અત્યાર સુધીમાં આપણે ક્યાં પ્રિન્ટ કરાવતા હતા રનમાં બટ હવે ફોનમાં રન કરાવશો ત્યારે રન થોડી જોવા જશે તો એ મેસેજ આટલે આવવો જોઈએ કે ધારો કે બટન પર ક્લિક કર્યું યુઝર નેમ પાસવર્ડ બરાબર નથી તો ત્યાં ને ત્યાં કે કંઈ પણ રિઝલ્ટ હોય તે તમારે આટલે ટોસ્ટ કરાવવાનું છે બટન મૂકું ક્લિક કરે ટોસ્ટ મેસેજ થવો જોઈએ રેડ કલરનો બોટમ સેન્ટરમાં આ જગ્યા પર એવી લાઇબ્રેરી આ લાઇબ્રેરી છે જ મેં